હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળા સ્પેશિયલ બટાકાની વેફરની રેસીપી। બટેકાની વેફરને આજે આપણે બાફવાની, તળવાની કે સૂકવવાની ઝંઝટ વગર બનાવવાના છીએ। તો ચાલો ફક્ત 20 જ મિનિટમાં બની જાય એવી બટાકાની વેફર બનાવવાનું શરૂ કરીએ। બટાકાની વેફર બનાવવા માટે મેં અહીંયા મોટી સાઈઝના 4 બટાકા લીધા છે। આ રીતના મોટા બટાકા હોય તો વેફર સરસ બને છે, એટલા માટે મોટી સાઈઝના બટાકા લેવાના છે। તો સૌથી પહેલાં બટાકાની છાલ ઉતારી લઈશું। બટાકા આ રીતના મોટા હોય તો વેફર મોટી બને, પણ વેફર બની જાય ત્યારે પાછી એની સાઈઝ નાની થઈ જાય છે, એટલા માટે મોટા બટાકા લેવાના છે। આ રીતે બધા બટાકાની છાલ ઉતારી લઈશું। બટાકાની છાલ ઉતારી લીધી છે, હવે વેફર પાડી લઈશું। તો આ રીતે વેફર પાડી લઈશું। બધી વેફર એક સરખી થાય એ રીતની વેફર પાડવાની છે। આ રીતે વેફર પડી ગઈ છે। તો આ રીતે આપણે બધી વેફર પાડી લેવાની છે અને એકદમ પતલી ન થાય એ રીતની વેફર પાડવાની છે। વેફર પડી ગઈ છે, હવે વેફરને 2 થી 3 પાણીથી ધોઈ લઈશું। વેફરને ધોઈ લીધી છે, હવે આપણે આ વેફરને કોરી કરી લેવાની છે। વેફરને હવે આ રીતે કપડાની અંદર સૂકવી દઈશું, એટલે વેફર ધોયેલી છે એટલે ભીની છે, તો આ રીતે કપડામાં સૂકવવાથી વેફર છે કોરી થઈ જશે, એટલે પાણી ન રહે એ રીતે આપણે કોરી કરવાની છે। તો આ રીતે વેફરને સૂકવી દઈશું। મેં અહીંયા કોટનનું કપડું લીધું છે, તમારે અહીંયા કોઈ પણ કોટનનું કપડું હોય એવું લઈ શકો, અને આ રીતે કોરી કરી લઈશું। વેફરને આ રીતે મૂકીને ઉપરથી આ રીતે કપડું ઢાંકવાનું છે, એટલે બંને બાજુથી એક સરખી કોરી થઈ જાય। થોડું થોડું પ્રેસ કરી દેવાનું છે। 15 મિનિટ જેવું થઈ ગયું છે અને વેફર પણ કોરી થઈ ગઈ છે। તો બધી વેફરને એક વાસણની અંદર એડ કરીશું। વેફર એકદમ કોરી થઈ ગઈ છે, હવે આપણે એની અંદર મસાલા એડ કરીશું। તો હવે સૌથી પહેલાં 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। 2 ચમચી કશ્મીરી લાલ મરચું, 2 ચમચી સફેદ તલ। હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું વેફર સાથે। હવે આપણે વેફરને ઓવનમાં શેકવાના છીએ, એટલા માટે મેં અહીંયા ઓવનની ડીશ લીધી છે, એના પર બટર પેપર રાખી દઈશું। આપણે અહીંયા બટર પેપર છે પ્લાસ્ટિકનું નથી લેવાનું, કાગળનું લેવાનું છે, કેમ કે આપણે ઓવનમાં ગરમ કરવાના છે એટલા માટે। તો આપણે આ રીતનું ફાટી જાય એવું જે કાગળ આવે છે એવું લેવાનું છે અહીંયા। હવે આપણે આ ડીશની અંદર વેફરને આ રીતે ગોઠવી દઈશું। હવે આપણે આ વેફરને ઓવનની અંદર શેકી લઈશું।
170 સેટ કરીશું અને 20 મિનિટ બેક કરીશું। 10 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે આ બધી વેફરને પલટાવી દઈશું। વીસ મિનિટ થઈ ગઈ છે અને વેફર શેકાઈ ગઈ છે। તો હજી ગરમ છે એટલે થોડી નરમ છે। હવે આપણે કાઢી લઈશું। વેફર આ રીતની શેકાઈ ગઈ છે। આપણે અહીંયા એકદમ સરસ આ રીતની વેફર શેકાઈ ગઈ છે અને આપણે આ પાતળી વેફર રાખી છે એને શેકવા માટે 20 મિનિટ જેવું લાગે છે અને આવી જાડી થોડી વેફર રાખીશું તો 25 મિનિટ જેવો સમય લાગશે। તો એકદમ સરસ ક્રિસ્પી બની ગઈ છે।